હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું અમેરિકન લીલી મકાઈનો ચેવડો. અને મકાઈમાં સૌથી વધારે પ્રોટીન, B12 અને અઢળક વિટામિન્સ હોય છે. તો મકાઈનો ચેવડો જરૂર બનાવીને ખાવો જોઈએ. આ પ્રકારની એકદમ તાજી અને જ્યુસી મકાઈ હોય તેવી મકાઈની પસંદગી કરવાની. તો ચલો એકદમ ટેસ્ટી મકાઈના ચેવડાની રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા મકાઈનો ચેવડો બનાવવા માટે મેં અહીંયા 2 મકાઈ લીધી છે. તેને ફોતરા અને રેસા કાઢીને બરાબર સાફ કરી લીધી છે. તો હવે તેના આપણે દાણા કાઢી લઈશું. તો આ રીતના ચપ્પાની મદદથી દાણા કાઢીશું એટલે મકાઈનો ચેવડો એકદમ સારો દેખાશે અને ખાવામાં પણ ટેસ્ટી લાગશે. તો આ રીતના દાણાને આપણે 3 પાર્ટમાં કાઢવાના છે એટલે એક દાણાના 3 ભાગ થશે. જો તમારે ખમણીને અથવા મિક્સરમાં ક્રશ કરીને ચેવડો બનાવવો હોય તો પણ તમે બનાવી શકો છો. પણ હું મારી રીતના આ અલગ બનાવી રહી છું. તો બંને મકાઈના દાણા મેં સરસ રીતના કાઢી લીધા છે. તમે જોઈ શકો છો થોડાક દાણા પણ છે અને થોડું ખમણ જેવું પણ છે. હવે કઢાઈમાં 1 ટેબલ સ્પૂન તેલ અને 1 ટેબલ સ્પૂન બટર ગરમ થવા મૂકીશું. તેલ બટર ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ નાખીશું. રાઈ ફૂટી જાય એટલે તેમાં અડધી ચમચી આખું જીરું નાખીશું. 7-8 મીઠા લીમડાના પાન નાખીશું. 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખીશું. અત્યારે તમારે લસણ નાખવું હોય તો તમે લસણ પણ નાખી શકો છો. ચપટી હિંગ નાખીશું. અને હવે આપણે તેમાં બારીક સમારેલા મકાઈના દાણા નાખીશું. અને સારી રીતના મિક્સ કરી દઈએ. અડધી ટીસ્પૂન હળદર નાખીને સારી રીતના મિક્સ કરી લઈએ. મકાઈના દાણાને હવે સાતળી લઈશું. સતત હલાવતા રહેશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. મકાઈના દાણા 50% કૂક થઈ જાય એટલે તેમાં આપણે 1/4 કપ દૂધ નાખીશું. થોડું થોડું દૂધ નાખતા જવાનું અને મિક્સ કરતા જવાનું. મિક્સ કરીને તેને ઢાંકીને દૂધ બધું ડ્રાય થઈ જાય અને મકાઈના દાણા કૂક થઈ જાય ત્યાં સુધી તેને થવા દેશું. વચ્ચે વચ્ચે તેને હલાવતા રહેવાનું છે. તળિયે બેસી ના જાય તેનું ધ્યાન રાખવાનું છે. તો હવે તેને આપણે ઢાંકણ ઢાંકીને થવા દઈશું. વચ્ચે આપણે ઢાંકણ ખોલીને હલાવી લઈએ. તમે જોઈ શકો છો દૂધ આપણું બધું ડ્રાય થઈ ગયું છે. તો હવે આપણે તેમાં અડધા લીંબુનો રસ નાખીશું. 1/4 ટીસ્પૂન ખાંડ નાખીશું. દૂધ બધું ડ્રાય થઈ જાય પછી જ લીંબુ અને ખાંડ નાખવાના. સ્વાદ અનુસાર નિમક નાખીને મિક્સ કરી દઈએ. નિમક અને ખાંડનું પાણી જ્યાં સુધી ડ્રાય ના થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. હવે ખુલ્લું જ થવા દેવાનું છે, તેને ઢાંકવાનું નથી. હવે થોડા ફ્રેશ ધાણા ભાજી નાખીને સારી રીતના મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો ચેવડો આપણો સરસ કૂક થઈ ગયો છે. તો આવો જ હોવો જોઈએ. જો તમને ઢીલો ભાવતો હોય તો આ જ રીતના રાખવાનો. તો મકાઈનો ચેવડો બનાવતા ફક્ત 15 મિનિટનો સમય લાગે છે. હવે સારી રીતના ડ્રાય થઈ ગયો છે
આ સ્ટેપ ઉપર જો તમારે ગરમ મસાલો નાખવો હોય તો તમે નાખી શકો છો, પણ હું નાખતી નથી. ગરમા ગરમ ચેવડાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો હવે ઉપરથી ઝીણી સેવથી ગાર્નિશ કરીશું. કેપ્સિકમ અને થોડા ધાણા ભાજી નાખીશું. અને છેલ્લે બાળકોનું પ્રિય ચીઝથી ગાર્નિશ કરી લઈએ. તો તૈયાર છે એકદમ ટેસ્ટી લીલી મકાઈનો ચેવડો. તો એક મકાઈમાંથી એક વ્યક્તિને સર્વ કરી શકો છો. તો તમે પણ આ ટેસ્ટી લીલી મકાઈના ચેવડાની રેસીપી જરૂર ટ્રાય કરજો. સારું ખાવ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.